એ પણ રાજ પરે મારી તારા બેઠા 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 હે બી ખલકયા ખામા તું ખોડલી હે મારી સોળકીના કળ ભાગલાની દેવી માં જૂની જગત જોઈ તો અમારી બાજુમાં બેલા સોળકીનો ધીંગડો ધણી થઈ મારી ગળધરા ધરાની દેવી મારી માં ખોડિયાર બેઠી હોય પણ માં એ કલવસતી એ મારી નવ ગણના ને જાની દીવી કળ ભાગલાની દીવી કરને જમા એ આજ ખરા નામે હોય સોલંકી મામા ખોડિયા હે મારા રાજુડા મને કરની દેવી મને ખોડિયા લે બે ડગલા આગળ રાખ દેવા અને કદાચ તારી જમણી ભજાએથી જો પલવાર જો વેગરી જાવ ને તેરી તો મને વજુ બાપાની મને મેરડીને મને જગતમાં ખોટ લાગી જાય આમળે રાહુલા પાડસ એક દી બોવડ ભરેલી સૈકા માથે બોલી છો અને જો બોલી બીજો બોલ માંડું ને તેથી મને વજુ બાપાની મને મેરડી મને ખોજ લાગી જાય તને સમજાવવા મારા બાપ વજુ જેવા જાળવા ગિયા ગિયા હું રાજુનો તો વિશ્વાસી છું પણ બેટા જો તારો વિશ્વાસ કોઈ દી જો તૂટવા દઉં અને કોક દી વહમી વેળા પડે પાલકું પાદર આવે તેથી મને વજુ બાપાની મેરડીને હાથ કર બેટા અને જો 80 વર્ષની ડોહરણી બની આવીને ઊભી નો રમને તેથી મને વજુ બાપાની મને મેરડીને મને ખોજ લાગી જાય બાપાની મને મેરડીને મને ખોજ લાગી જાય મેરડીને મને ખોજ લાગી જગતમાં રખડતો હોય પણ હાસો આધાર તો મારી વજુ બાબાની મેરડી તારો છે કદાચ ઘરેથી હાલતો થાય ઉમરા બાયરે પગ દીએ એટલે મારી વજુ બાબાની મેરડીને માથું દબાવી નીકળે મારી જોઈ ગયો પણ બેટા કદાચ ઉમરો કબીરને બહાર જા અને તારા ભેગી જો હવા વેતની નાગણી બની જો ભેગી નો આવું ને તેથી મને વજુ બાબાની મને મેરડી મને ખોજ લાગી જાય
સોહામણું રે સોહામણું રે સોહામણું રે સંખલ પરમાણી તારું સોહામણું અન ગોકુળ સરીકું પણ બળીજો હાયકમ મારે ગોચરાની અરે ચૌહાણ ના કળ ભાગલાનો ધણી મારી સંકલ્પના ટોડા વારી બાવળની ગાલો ધણી બની અને ચૌહાણ કુળનો દીવડો ધણી બની અને મારી સંકલ્પ વાળી બેસી બેઠી હોય અને બેટા મારા ચૌહાણ કુળનો બગીચો જો રેઢો મેલું અને મારા ચૌહાણ કુળની વાડીની માલિકા જો 80 વર્ષની ડોહરડી બની હાથમાં લાકડી લઈ અને મારા ચૌહાણ પરિવારની જો ગોવારી ન કરું ને એ તરી તો મને સંકલ્પ પર વારી મને બે શરીર મને ખોઈ લાગી જાય તુસી મોગલ્યા માયરા મારી તારા કુકડા અને લઈ તારા માં તૈરા 100 મહિનાના શેલા દીએ જો મોગલ બાદશાહના પેટમાં જો કુકડા નો બોલાવું ને એ તરી મને ચૌહાણની મને બે શરીર મને ખોઈ લાગી જાય ભાઈ સજા મોરી માં એ કાતો કરી દે ને ગુના માફ મારી મેલડી ધર્મ કોઈ દુબળું નથી દુબળો તો આપણો માણાનો વિશ્વાસ છે પણ 33 કરોડ દેવીઓને વંદન છે પણ મેલડી મારો હુકમનો એકો એ મારો હુકમનો એકો કદાચ છે ને સામે ભરી બંદૂકે ઉભા હોય અને હોના ટોળાની માલિકા એકલો પડી જાય અને જઈએ મોત સામું આવીને ઊભું રહીએ એ તૈયાર અંતરથી ખાલી 3 શબ્દ નીકળી જાય ક્યાં કઈ મેલડી અને બેટા જો કદાચ જો ઢાલ બનીને આડી આવીને ઊભી ન રહું ને એ તો રીતા ચૌહાણ કુળના વડવા હોય ભજેલી મારી મેલડી ખોટી પડે હોય મેલામાં હાણિયા ભેગા થઈ ગયા હોય ફળદે ભૂતડા લાવો ખાવ કરતા હોય અને તઈએ કદાચ મને મેલડીને હાથ કરજી અને જો ઝાકા મહાણિયા જો હું ના ન કરું ને તેથી તો તારા વડવાની ભજેલી મને મેલડીને ખોઈ થઈ જાય
એ ભાગ્યા મારી દેવી તું મારો માલો એ મારો નો ધારાનો યાદાર મારો નો એ મારા રાખના બસલાનો એ ધણી મારા દાદા હા મારા દાસ રાખના બસલા એ મારા બાપ હા મારા દાસજી દીદી મારા બાપા ભુગાના કેવત માં કીધું છે ને ભાઈ હાજા ગાડિયા જગતમાં હવ બે પણ કોક દુબળા હોય કોક ગરીબ હોય કોક ચાહલા પાણી તું મારો જહનો ભાગ્યો એ તું મારો જહનો ભાગ્યો અમારે ભાઈ બહુ મજાની વાત કરી ભાઈ અહીંયા મારા બાપ ભાણા વસરામની દેવીએ જો વિહામો લીધો એને અહીંયા વિહામો લેવડાવવા વાળી મારા બાપ હાવરદાસની દેવી છે મારા બાપ ભગાવવા વાળી દેવી છે પણ મારી હા ભાઈ એ બાપ ચૂકવા દીધી મારા દાદા યા હાવરદાસની હતું ધર્મ ધર્મનું હતું અહીંયા મારા બાપ ભાણિયા વસરામની દેવીને તે વિહામો લેવડાવ્યો સો ભરીજુ એ અગરી જવા દીધી નહીં આ વસતી છે શેતરાવા દીધી બેટા જીવ પર કોઈ શક્તિ કમી પડવા દો અને આપે જીવ પર કોઈ શક્તિ પડવા દો તો મને સમજ નજર માઇન મળે પાઘડી વાળા કોઈ નથી હો પાયખું વિનાના પहुડા છે મારા બાપ ભગાવ હાથ પાડે લોકો એક પાણી સકલાની સૈન હાટુ તેટલા બાબરા હાટુ તારા પहुડા દે વધીની વાટે નજરે હો નો હોય માં નો હોય બાપિયા નો હોય કાકા નાકટુ અરે વધે હમારી વસતી માથે કોઈ હેરું માથે કોઈ લાગ્યો લાગ માલે અરે મારી વસ્તી જો ગોરી કરતા પાસે પડ્યો હમણે માણસને એક ઘડી ભલી મલિના એ ઓલા મૂર્ખને
સાજન મારા ભાઈ જેને ગરીબી રાખી જેને નમતું જોઈતું જેને ગરીબી રાખી જેને નમતું જોઈતું નમતો અમારે અગાડિયા કુળમાં જીવાદાતા થઈ પોતાના ભાઈને હાથ જોડીને હાલી નીકળો ભાઈ એ મિત્રો કોઈ નમતું જોશે અને દેવીને આડુની ગરીબી બતાવે ને અનંતપુરની જગ્યામાંથી એમ ધામ નથી દઈશું અહીંયા મારા બાપ ભગાની ગરીબી પડી છે ઈ ગરીબીનો હિસ્સા મારા દાદા અમરદાસજી બધા જાગતું મહાણિયું હોય દુનિયા મહાણી જાજુની જાપડી જેવા કોઈ જાદુગર આવે અને એવા સમયની માલિકા કોઈ અળગના દાણા મંત્રીમની વસ્તીમાં છે કા કરે એની બોલે હામળ દાસની દિવીર મને ભગા ઉકાડી મને મેરડીને આમળે મરો હાડ સાંભળી નો ધણી મરો હાડ સાંભળી નો મરો હાડ સાંભળી નો ધણી મારા દાદા મારા દાસના ભગવા ભેખની તારનારી મરીના સમય યોગ્યો ઘણી વખત કહું છું અત્યારે આમને બોલવું હેલું લાગે બોલી નાખે તમને સાંભળવું હેલું લાગે કોકની કલ્પના કરજો સમય બહેનો હોય છે બનાવ બહેનો હોય છે તમે આમ વિચાર કરો ને ચિત્ર તમારા સામે આવે 60 વર્ષ લગી દેવી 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 જઈખા હોય અને 60 વર્ષે ભગવો પહેરી જવું પડે મારી ના એમ નમ નહીં ગયા હોય એને દુઃખ પડ્યું હોય છે એને રૂપિયાને સમજાવ્યો કેમ છે એને કાળજુ એને પથ્થર ન કહી દઈશ પણ તઈ ઓરતો એને જગત નો નતો ઓર તો મારી યાદિયા સગતી નો મારી હકતની નો પડે માયા બંગલા રૂપિયા કરી કોઈ ક્યાં માંગ્યા વસ્તીને ભાવ થાય મારા બાપ હામળદાસ ની દેવી મારા બાપ પતિ દેવી સો ઘડી જો સો લેતી हमरे
માણસોએ કીધું કે અંતરના ઊંડાણની તો કોક વેદુ પાસે વસાય, બાકી ચિત્તની વાતો ચોરે ન થાય. હૈયામાં કાંઈ દુઃખ પડ્યું હોય કેને કેવું, કેની પાસે રોવું? ઓલા જેસલ કોઈને રુધિયો રૂવે ને જેનો માયલો ભીતર જતો. પણ મારી આમ જો વસ્તીના અંદરના ઊંડાણની તો તું જાણે છે. મારા બાપ ભાણિયા સલામલી યાદવી ના બીડી લાલલી. એક દુઃખની વાત સાંભળવા વાળો હતો એ યોગી, પણ મારા જીત્યા ઓસિયા રાહુડા પણ ભાઈ વસ્ત્રની દેવી નહીં વહમાં લાગે. શું આહુડા માણસ બેટા, પણ એટલી જો મારી વસ્તીની જો કીધી તો કરી દઉં, અને મારી વસ્તીના જો આહુડા લૂસી, અને બેટા મારી વસ્તીના જો મનના મોતીના પોરવી, અને એકદી મારી જગ્યા માથે લાવી, અને મારી વસ્તીના જો મનની ન કરું ને, તો મને ભાણિયા વસ્ત્રની દેવી મને ખોટ લાગી જાય. હમણે મારી સિંધુડિયા બેટલી દેવી, મારા બાપ ભાણિયા વસરામની દેવી. બેટા મારી વસ્તી 10,000 વધે 1000 પારકું પાધેરો હોય અને એકલા જાણી અને આંગળી સીધે બેઠા. કદાચ મારા વિશ્વાસે મારી વસ્તી મદરીએ જહાજ નાખે અને બેટા મારી વસ્તીનું જો જહાજ ડૂબવા દઉં ને, એ તો મને મીંઢડીની દેવી મને સિંધુડી મને ખોટ લાગી જાય. આમળે